મીંદડી એ તારી ભાભી આવે હે. આજ તો મારા બાપા મારી વહુને તેડીને આવે ને ત્યાં તો ધોરો બાસકા જેવું થઈ જવું હે. મેલ છે એટલો બધો ઉખાડ નાખો હે. ઓલખા મારી બેટી મારા બાપા તેડી આવે ત્યાં તો કે કારો લીંડા જેવો હે. આને કોણ રે? પણ કાંઈ વાંધો નહીં, ધોરો થે રહું તું જો. એ કોઈ છે નાનજી દાદા? એ નાનજી દાદા એ કોઈ ઘરે નથી, હું એક ઘરે છું. લે ત્યાં નાનજી દાદા ને શા વઈજા? એ મારી વહુને તેડવા જા હે. હે સગના તરવન તેડવા જાય? અરે આઈને માર ભાઈની વન તેડવા જઈ. જાનમાં આવવાનું તો કેવા આવી સૌ? બધાય જાનમાં તૈયાર થઈ જાજો, કાલ જવાનું છે જાન લઈ. કાંઈ વાંધો નહીં, એટલે જ મેં કે મેલ બેલ ઉખાડીને તૈયાર થઈ જાઉં, ધોરો બગલા જેવું થઈ જાઉં. હોલખા મારી બેટી વહી જાય કે આ તો કારો હે એમ કરીને જાય. બોલ લે. યો સગના તું તો કેટલો રૂપારો લાગે અને એવું કીધું કે કારો છે. હે સગના આ વહુ કેવી છે? મેં તો જોઈ નથી. લે વહુ તો હારી જ છે, મને બહુ જ ગમે, પણ હું જ એને નથી ગમતો. એમાં શું કરવું મારે? એ હારું હું જાઉં છું હવે હો. હે હા. અરે બાપ રે, આ હરકો જોતી તે આંખમાં શું પડ્યું? શું થયું? આ હરકો મોઢો ધર કર્યું તો કઈક પડ્યું. ઘણું પડ્યું હોય તો. એ કાળી વહુ, તમે જરાય ઉપાધિ ન કરતા. મારો સગનો તમને એવા હાસવ છે ને, એવા હાસવ છે ને, તમે તમારું માવતર ભૂલી જશો. એ હાવ લાવો તમને મને લાગતો ઠેલો ઉપાડ લો. દઈ દે વહુને દઈ દે. હાલો આવો ઘર ને સાજુ શેઠું. કાઢ લે. અરે એ સગના જોને હું આમાં કેમ કેવા જઈશ બધે? એલા ઈ હાસો. ઉભી રે આમ માથું અધર કે કરે દે. ઓરે બાપ રે, આમ તો જો હાલો મારો ધણી રપડું કરે. એ માં એ હારા જો તો ના. હે બાપા મારો તેમ તેડી આયા. એ તારી વહુને તો તેડી આવ્યો, પણ તું આના હારે શું પ્રેમ લીલા કરે? એ નાનજી દાદા, એ એવું કાઈ નથી. હું તો તમને અહીંયા જાનમાં આવવાનું કહેવા આવ્યો અને તમે મારો આવું ખોટું નામ દીધું. મારા બાપાને ગયા એ જો હાલો તમારા છોકરા દાદા કેવા લાગા અને આવ હજી તો અને કેટલા લપડાય છે ને તો ખબર જ ના. હજી તો આ દીકરી એને લપડા કરે. મારે આયા રહેવું નથી, હવે તો ગુવામ પડીને મળી જાય. એ માન તો હું તારી વહુને તેડવા ગયો, ઓલા વેવાઈને હાથે પગે લાગ્યો અને કીધું મોકલો. માન આણું તેડીને આવ્યો, તા આવા ફરક કરે સાયા. એ હવે તમારા બાપ દીકરા જી કર્યું હું તો હાલી. મારી એ કારી ઊભી રહે, ક્યાં જાસ? બાપા પણ હું તો એને કણું કાઢતો તો. ઈ તો અહીંયા કેવા આવી હતી ભાઈના લગનનું. હવે કણો કાઢતો કે ગાલે મોટા બકા ફરતો તો મારી વાયા ઓલી મરી જાય છે તારી ડોહી. કારી એ ઉભા રહ્યો કાળી વાવ. એ બાપા, મારું ખોટું નામ દીધું નાનજીડે કે જતારે તારું લાગરું એ ગોળે મને કીધું. અરે નાનજીડો ક્યાં છે? દેખાડ મને. નાનજીડાને મારી તોડી નાખું, મારી છોડીનું નામ લેશે. ક્યાં છે? હાલ. અરે રેખલી, સગનાની હવે આવતા હે તો તારું આવું ખોટું નામ દઈ દીધું. એ ગીરુડી પેલા ઓલા સગનાના હાથ પાડ્યો. હું હાચી આવો મારું ખોટું નામ દીધું. બાપ નામ બસ હું એવા ધંધા નથી કરતી. એ આ ગીરુડી મારું ખોટું નામ દીધું. મારો આનો ન્યાય કરો મારો. હું કઈ ગામમાં મારી કેવી પકવાતો કરજે. બાપા હાલો અત્યારે જાવ. એ ગીરુડી બતાય હાલો. એ બાડિયા માટાલા જેવું થશે. એ તાર બાપુ મને ખોટું ચલાયા અને મારા એ કાળવા એ ઉભા રહ્યો. આ બેરી એ ઊભી તો રે. એ ધોળ સગના થયો છે, ધોળ આપડી જા. એ નાનજીડા, એ તું ક્યાં જા? આ મારી છોડીનું ત્યાં નામ લીધું તો મારી છોડી નાખી. એ શરમ થાય છે કે નથી? એ બધું ટપુ અત્યારે પડી મૂકો. એ ઓલી અમારી સગનાની વહુ બિચારી મરી જશે, હાલો એને બસાવો. પડ્યું કાંઈ મેળવું નથી. હા બાપા પેલા આનો ન્યાય કરો. મારો મને ખોટું કીધું.
એ ખોટું કીધું શું કામ મારી છોડીનું નામ લીધું? અરે તારી છોડી કાંઈ ઓછી નથી. એમે હું વાવને તેડીને આવ્યો તો આમ ગપ મારા સગના હારે. તું તારા સગના હારે ખોટું એવું તારા સગનાનું નામ દે મારી છોડીનું. એ જેવા તારા સંસ્કાર સેવી તારી છોડીમાં છે, પણ અત્યારે તો કાંઈ નથી કહેતો. હાલો મારી વહુ જો મરી જાય ને તો તમારી બધાય એ ટપુ દાદા એ તું રે. એ હું તો કહું છું ઢબુડો ભાઈ ને કાઈ તમે કાઈ કીધું નહીં. બાપા હાલો ન કરીને વહુ મરી જશે ને તો મારું સબૂત વિયું જશે. હાલો જેવું મારું ખોટું નામ દીધું બાપા, પેલા હાથ કરાવું છે તાઉ થી કોઈને મરવાય ન દેવી. મારિયા તારા આવું નથી જા. એ તારી આ દેરી એ ઉભા રહ્યો. બાપા ઓલી મરી નો જાય બાપા, એ મરી જશે ને તો મારે મરવું પડશે. એ નહીં મરી જાય આપણે ઢોળ તું હાથ દોટ. એ શું કરું, હાર થઈ જશે તો પણ બગડી લેજે. આવો હાલ તો જાઓ. એ મારી વાવ ઊભી રહે. એ દેરી મારી વાવ. એ બાબુ એ ગાયો ગા ધોરો ને હાટ. અલ્યા હાલે માંદા સગના એ વહુ આપડી લે. એ બાપા ધોડો હાથ. એ બાપા એને પકડી લ્યો અને તો મારી જિંદગી ફિશ કરી નાખી. ઓલા આમ જે હે ને ગયા મળું. હા ઓલી નથી દેખાણી માં પડી મરી જાઉં. આયા ઊંડું પાણી હાડી છે. અરે બાપરે આ હંગને અત્યારે લાગી. પેલા નદીમાં પડીને મરી જાવ કે હંગિયો? પેલા હંગિયો મળવું નથી પેલા. એ કારી અરે તું શા હો? આ તો રેખલી હો બા. હવે હંતાઈ જો માંગી. અલી તું બોલ ક્યાં હો? શું કરું મારે? કારી આ કારી તો મારા માથે ગુવારી ગોદડી ઓઢીને મારી માં શાક વાઈ જાય. જો મરી જશે ને તો મારે તો જીવવાનું નકામું થઈ જાય છે. કેવું મારા માથે નામ દીધું. આ હું શાદીને સગનન ઘરે જાય. અરે એકલી એ ઇનકા છે મારી કાળી. એ આન પર કોઈ નથી. એ આમ ગોતો. હાસલી રેખલી વઈ ગઈ. અરે મોડું નથી મળે ને ઓલી રેખલી કૂતરી. અને હવે પેલા હેને ધરાઈને હંગ્યો હંગીને મારું બાન ઘર વઈ જાવ. ટપુડા ભારે કરી. આ તારી છોડીએ મારા સગના હારે ન કરવાનું કર્યું ના વહુ ખોઈ બેઠો હું. એલા એ મારી છોડીનું એવું ખોટું શા નામ લે? તું છે ને મારી છોડીનું નામ લેમાં તું મારી છોડીનું ઘર ભાંગી. એ જેવો તું નબળો છો ને એવી તારી છોડી છે. આ તારી છોડી જરાય હારી નથી કહું છું. મારી છોડીનું ત્યાં નામ લીધું કોઈ નામ જીરા તને શરમ નથી થતી? હા શરમ તો તમને થવી જોઈએ. તું મારી છોડીનું છે હમું ઘર ભાંગી નાખી. મારી છોડીનું તું મારી છોડી એ તારી છોડીએ મારા વહુનું ઘર ફેંકવી નાખ્યું અને હમણાં મરી જશે ને તો હું તને છે ને તારા માથે નળિયા નહીં રહેવા દઉં. એ પણ નાનજી દાદા તમને શરમ થાવી જોઈએ કે સોડિયું માથે આવો આરોપ ન નખાય. એ તમારી જીભમાં જીવડા કેમ ન પડ્યા? ઈ તો તે નથી જોયું ને એટલે એ મે જોનારા સાહેબ પૂછા બાલુ ને. એ હું તો કહું ટપુ દાદા નરો ભાઈ નાખો નરો. અરે એ તમારી હું છે ને તારું કો આમ હાલે એવો નહીં રહેવા દઉં. ક્યાં ટપુ અને મને આમ કોકના છોકરીનું નામ લેવા લે. એ ડોહા નથી ના થતી. એ ટપુ ડોહા જરી ખમજો. મારા ભત્રીજાની વહુ ને ઓલી તમારે છોડીએ જ મરવી વાળી છે.
એ બાલુડી આમ આખી સા એ કોકની છોડીઓના નામ દેતા પહેલા વિચાર કર વિચાર. એ તને કાઈ શરમ ના આવતી? એ ઈ છોડીનું ઘરે નહીં બંધાય, આવા નામ દેવાય નહીં. ટપુડા હાથ સુધીનો ટાઈમ આપું છું. જો મારા બહુ ન જડે ને તો તારો વારો હું કાઢી નાખી. અરે જીને ભેગા કરવા એને કરી દે. મારી છોડીનો જો ભાર ભાંગ્યું ને ઘર તો તારો વારો છે તારો. એ નાનજી દાદા તમને તો શરમ થવી જોઈએ. એ આવી છોડીઓના નામ ન દેવાય, તમને ફાઈબરના જીવડા પડશે. એ આમ જો ટપુડા, એ મારી છોકરીની વહુ ન જડીને એટલે તારો પહેલા વારો છે. હાલો આમ ગોતવા જાય. તમે રૂપારાવો આમ જાવ. જો કીધુડી સગનોન રેખલી બે તારે જડે છે જો. એ એવા ખોટા નામ દેમાં. એ રેકલી તો બેચારી હારી છે. એ હારો દસ તમારો સગનો. ઈ તો મારી માં ખબર પડશે હમણે તને. એ હાલવા મહિને ગોતવા જા સાઈની માનીની.